સુરતના પર્વતપાટિયા વિસ્તારમાં રહેતી રાજસ્થાની પરિણીતાને સોશિયલ મીડિયામાં ફોટો અને વિડીયો વાયરલ કરવાની ધમકી આપી રૂપિયા 96,000 પડાવી લેનારની ટીમમાં જુનિયર તરીકે રણજી ટ્રોફી ક્રિકેટ મેચ રમી ચૂકેલા યુવકની સુરત ક્રાઇમ બ્રાન્ચે રાજસ્થાનથી ધરપકડ કરી હતી। પોલીસ સૂત્ર પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ મૂળ રાજસ્થાનના વતની લગનબાજ સુરત પર્વત પાટિયા વિસ્તારમાં રહેતી યુવતીને સન 2019માં રાજસ્થાનના બે જસમંદ જિલ્લામાં રહેતા અને 2013ના વર્ષ જુનિયર તરીકે રણજી ટ્રોફી ક્રિકેટ મેચ રમી ચૂકેલા આશીષ જૈન સાથે ફેસબુકના માધ્યમથી પરિચયમાં આવી હતી। સોશિયલ મીડિયા પર થયેલા પરિચય બાદ બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાતા એક મેકને ફોન અને વિડીયો કોલ કરવાનું શરૂ કર્યું હતું, જેમાં એક વખત આશીષે યુવતીને કપડાં ઉતારવાનું કહે તેનું સ્ક્રીન રેકોર્ડ કરી વિગતો બીજા અંગત ફોટાઓ પણ મંગાવ્યા હતા। જોકે બાદમાં બંને વચ્ચે વિવાદ ઉભા થતા બંનેના પ્રેમ સંબંધો પર પૂર્ણ વિરામ મુકાઈ ગયું હતું। બીજી તરફ યુવતીના લગ્ન થતા તે સુરતના પર્વતપાટિયા વિસ્તારમાં રહેતા પતિના ઘરે લેવા માટે ચાલી ગઈ હતી। છેલ્લા 1.5 મહિનાથી પૂર્વ પ્રેમી આશીષ તેને ફોન કરી પોતાની પાસે પ્રેમ સંબંધ દરમિયાન ફોટા અને વિડીયો છે તેમ કહી બ્લેકમેલિંગ શરૂ કરી હતી। તેની પાસેથી રૂપિયાની માંગણી કરી હતી, જો રૂપિયા નહીં આપે તો વિડીયો અને ફોટો સગા સંબંધી અને પતિને મોકલી આપવા તેમજ સોશિયલ મીડિયામાં વાયરલ કરવાની ધમકી આપી હતી। રૂપિયાની માંગણી કરી બ્લેકમેલિંગ શરૂ કર્યું હતું, જેને લઈ રાજસ્થાન પર પરિણીતા પોતાના સંસાર તૂટે નહીં તે માટે જીજાજીના એકાઉન્ટમાંથી રૂપિયા 16,000 આશીષના એકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યા હતા। ત્યારબાદ પણ આશીષે પરિણીતાને ફોટા અને વિડીયો વાયરલ કરવાની ધમકી આપતા બીજા રૂપિયાની માંગણી કરતા પરિણીતાના પતિએ તેના એક્સિસ બેંકના એકાઉન્ટમાંથી પણ 76,000 રૂપિયા આશીષના એકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યા હતા। આશીષે વધુ રૂપિયાની માંગણી કરતા પરિણીતાએ સુરત ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં સાયબર ક્રાઇમ બ્રાન્ચે ટેકનિકલ સર્વેલન્સને આધારે તપાસ હાથ ધરી હતી। પૂર્વ રાજસ્થાન રાજ્ય તરફથી રણજી ટ્રોફીમાં જુનિયર રણજી ટ્રોફી ટીમમાં સભ્ય પણ રહી ચૂકેલ છે અને તેઓ રાજસ્થાનની રણજી ટ્રોફી ટીમ તરફથી રમેલા છે। આ પર્ટિક્યુલર જે મોડસ ઓપરેન્ડીમાં જે આરોપી છે તેઓએ તેઓ સાથે જે ફરિયાદી છે તેઓને લગ્ન પહેલાં મિત્રતા કેળવીને લગ્ન બાદ તેઓનું લગ્ન જીવન ભંગાણ થાય અને તેઓના જે અંગત ફોટા ડરાવી ધમકાવીને માંગવામાં આવેલા હતા તેઓ વાયરલ કરાવીને અને તેને ડિલીટ કરાવવાના અલગ અલગ રૂપિયા 96,000 રૂપિયા આરોપીએ ફરિયાદી પાસેથી બ્લેકમેલિંગ કરીને લીધેલ હતા। ના, અત્યારે તો એ દલાલીનું કામ કરી રહ્યો છે, પણ ભૂતકાળમાં તેઓ રાજસ્થાન રણજી ટ્રોફી ટીમમાં જુનિયર રણજી ટ્રોફી ટીમમાં રમેલ છે। સત્રોજ સુરતના એક ફરિયાદીએ સુરત સિટી સાયબર ક્રાઇમ સેલમાં સંપર્ક કરેલો, જે ફરિયાદીને ફેસબુક ઉપર એક આશીષ જૈન નામના ફેસબુક એકાઉન્ટથી વારંવાર મેસેજ આવતા હતા અને તેમની સાથે ફેસબુકના માધ્યમથી મિત્રતા કેળવવામાં આવેલી હતી। ત્યારબાદ તેઓને બ્લેકમેલિંગ કરવાના ઈરાદે તેઓના જે મિત્રતા દરમિયાન જે પર્સનલ ફોટા હતા અને વિડીયો હતો જે સ્ક્રીન રેકોર્ડિંગના માધ્યમથી કરવામાં આવેલું હતું તે શેર કરવાના તથા ફરિયાદીના સગા સંબંધીઓને વાયરલ કરવાના એક બ્લેકમેલિંગ ઈરાદાના ભાગરૂપે પૈસા માંગણી કરવામાં આવેલી હતી। તે સંપૂર્ણ માહિતીથી અવગત થઈને સુરત સિટી સાયબર ક્રાઇમ સેલે આઈપીસીની કલમ 384/292/500 તથા આઈટીએકની કલમ 66E અને 67 અનુસંધાને ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરેલી। ત્યારબાદ સુરત સિટી સાયબર ક્રાઇમ સેલને આ તપાસમાં સફળતા મળી અને આ જ ગુનાના જે બ્લેકમેલિંગ કરનાર આરોપી જેનું નામ છે આશીષ ભવરલાલ જૈન, જેમની ઉંમર 27 છે, જેઓ ધંધો દલાલીનો કરે છે, તેઓને રાજસ્થાનના નરાણા ગામ અને રાજસમંદ જિલ્લામાંથી ધરપકડ કરીને સુરત સિટી સાયબર ક્રાઇમ સેલે અહીં તેમને લાવવામાં આવેલ છે। સત્રોજ સુરત કે એક ફરિયાદીને સુરત સિટી સાયબર ક્રાઇમ સેલ કા સંપર્ક કિયા થા જિસકો ફરિયાદી કો એક ફેસબુક એકાઉન્ટ જિસકા નામ થા આશીષ જૈન સે ઉનસે મિત્રતા હુઈ થી ઓર મિત્રતા દરમિયાન ફરિયાદી કે પાસે ઉન્હોને અપને પર્સનલ ફોટો મંગવાએ ગયે થે। ત્યારબાદ વો ફોટો ડિલીટ કરવાને તથા અપને જો ફરિયાદીએ ઉનકો ફેમિલી મેમ્બર કો શેર ન કરને કે એક બ્લેકમેલિંગ કે માધ્યમ સે ઉનકે પાસે અલગ અલગ 96,000 રૂપિસ લીએ ગયે થે। ये ब्लैकमेलिंग के जरिए सूरत सिटी साइबर क्राइम सेल ने एक फरियाद दाखिल की जिसमें आईपीसी की कलम 384/292
500 और आईटी एक्ट की कलम 66E और 67 अनुसंधान है गुना दाखिल करके इस जो पूरा ब्लैकमेलिंग का षड्यंत्र था उनके मुख्य आरोपी जिसका नाम है आशीष भंवरलाल जैन जिनकी उम्र 27 है जो दलाली का काम करते हैं उनको राजस्थान के राजसमंद जिले के नराणा गांव से धरपकड़ की है। ये आरोपी ने फरियादी की शादी से पहले उनके साथ मित्रता करके उनके जो पर्सनल फोटो थे वो मंगवाए थे और शादी के बाद उनका जो लग्न जीवन है वो आगे ना चले और उनके जो पर्सनल फोटो थे वो ब्लैकमेलिंग के माध्यम से दूसरे लोगों को शेयर ना करें और डिलीट करने के कारण दे के उनके पास से 96,000 रुपीज़ लिए गए थे। आरोपी अभी जो दलाली का काम कर रहे हैं जो इसके पहले राजस्थान स्टेट की तरफ से जूनियर रणजी ट्रॉफी जो टूर्नामेंट क्रिकेट की होती है उनके प्रतिनिधि भी रह चुके हैं और राजस्थान की स्टेट टीम रणजी ट्रॉफी टीम के तरफ से खेले हुए हैं। सुनील पाटिल साथ हितेश प्रजापति, समय मीडिया न्यूज़, सूरत।